कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्णा। हृदय पूर्वक નું સ્વાગત છે આપ સર્વનું। દંડવત પ્રણામ। શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર ઇસ્કોન કુલાઈ મંગલુરુ તરફથી આપ સર્વનું સ્વાગત છે। આપણે બધા આજે સાથે મળીને શ્રીમદ ભાગવતમ 15મા અધ્યાય પહેલા કેન્ટોની ચર્ચા કરીશું। શેરિંગ हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। प्रणाम। हरे कृष्ण। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण। Let us start with prayers. મંગલાચરણની પ્રાર્થનાઓ કરીશું। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं सागरजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सगण ललितान् श्रीविशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगत्पते गोपेश गोपिकाकांत राधाकांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णववृंद की जय। श्रीला प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम की जय। सद्गुरु देव की जय। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते जय पताका स्वामिनिति नामिने। नमो आचार्य पादाय निताय कृपा प्रदायिने गौर कथा धामदाय नगर ग्राम तारिणे। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिन इति नामिने। नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो ओम नमो भगवते वासुदेवाय। जन्माद्यस्य यतोऽन्वयादितरत् बहुत मस्त। प्रार्थेषु अभिज्ञः स्वराट्। तेने ब्रह्म हृदय आदि कवये मुह्यन्ति यत् सूरयः। तेजो वारि मृदां यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा।
तेजो वारी वारी मृदा विनिमयो अम्ना स्वेन सदा निरस्तकुहकम् सत्यं परं धीमहि कर्म प्रोजित कैतवोत्र परमो निर्मत्सराणां सताम् धर्मा प्रोजित कैतवोत्तरमो सताम् वेद्यं वास्तवमत्र वस्तु शिवदम् तापत्रयोन्मूलनम् शिवतम् श्रीमद्भागवते महामुनिकृते किं वा परैरीश्वरः श्रीमद्भागवते महामुनिकृते ईश्वरः तद्योरुध्यवरुध्यतेऽत्र कृतिभिः शुश्रूषुभिस्तत्क्षणात् निगमकल्पतरोर्गलितं फलम् शुकमुखातमृतद्रवसंयुतम् निगमकल्पतरोर्गलितफलम् संयुतम् पिबत भागवतं रसमालयम् मुहुरहो रसिकः भुवि भावुकः नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् चैव नरोत्तमम् देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत् देवी सरस्वती व्यासं ततो पूर्वतां स्वकथा कृष्णः पुण्यश्रवणकीर्तनः विधीयन्तस्तो हि अभद्राणि विधुनोति सुरीत्सताम् नष्टप्रायेषु अभद्रेषु नित्यं भागवत सेवया भद्रेषु भागवत सेवया भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी બિઝી રહેવાનો આ ટાઈમ છે ને, જમાનો બધા એવરીબડી વોન્ટ્સ ટુ બી બિઝી રહેવામાં ફાયદા તો ઘણા છે કે ઘણું બધું કામ થઈ જાય,
પણ એક મોટામાં મોટું નુકસાન છે કે આપણે કંપાસ ભૂલી જઈએ છીએ. કંપાસ એટલે હોકાયંત્ર. રાઈટ? આપણે દોડીએ છીએ રોજ, જે સવારથી લઈને રાત્રે સૂઈએ ત્યાં સુધી, આમ કરી નાખીએ, તેમ કરી નાખીએ, ઓલું કરવાનું છે, ઓફિસ જવાનું છે, અથવા આમ તેમ કરવું છે. બટ વી ફોરગેટ વોટ ઇઝ ધ ગોલ ઓફ લાઈફ. અને જીવનનું ધ્યેય શું છે? અને એ ધ્યેય છે ઉત્તમ શ્લોક, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિભરી પ્રેમમય સેવાની પ્રાપ્તિ. અને એ પ્રાપ્તિ આપણને નિત્ય શ્રીમદ ભાગવતમનું સેવન કરવાથી થાય છે. અને સ્વાભાવિક રીતે બધું અભદ્ર, અકલ્યાણ, અશુભ, અજ્ઞાન દૂર થઈ જાય છે. આપણે ગઈકાલે પણ જોયું હતું કે અર્જુનજી કેવી રીતે યાદ કરી રહ્યા છે પોતાના જીવનના એ પ્રસંગો, કે જે પ્રસંગોમાં લગભગ એવું નિશ્ચિત હતું કે બહુ જ મોટું નુકસાન થશે અથવા નિષ્ફળ જવાશે, પરંતુ શ્રી કૃષ્ણની કૃપાથી, just by the mercy of the supreme personality of Godhead, they are saved. બચી જાય છે. અને જેને કહેવાય ને કે આખી બાજી પલટ થઈ જાય છે, જ્વલંત વિજય સાથે બહાર નીકળે છે, એમ કહી શકાય. લાઈક દુર્વાસા મુનિનો દાખલો, એમાં પણ એવું છે કે મોટો જ શ્રાપ મળવાનો હતો, અને દુર્વાસા મુનિ અને એમના શિષ્યો જે છે એ પોતે ક્ષમા માગીને જતા રહે છે, એમ કે ભૂલ થઈ ગઈ, અને જતા રહે છે. આખું ટેબલ ટર્ન થઈ જાય છે. સો ઇફ યુ બ્રિંગ કૃષ્ણ ઇન અવર લાઈફ, ટેબલ વિલ બી ટર્ન. જેટલી માત્રામાં આપણે આપણી જાતને શ્રી કૃષ્ણને શરણાગત કરી શકીશું તેટલી માત્રામાં. અને કેવી રીતે થઈ શકે? નોટ વિધાઉટ એની ગાઈડન્સ. અને ગાઈડન્સ જે છે, દિશા જે છે, આપણને શ્રીમદ ભાગવતમ બતાવે છે. આપણે એવી રીતે અનુભવ કરવો જોઈએ કે વી આર એક્સપિરિયન્સિંગ, કે અર્જુનજી આપણને જ કહી રહ્યા છે. રાઈટ? યુધિષ્ઠિર મહારાજ તો બેઠા જ છે બાજુમાં, યુધિષ્ઠિર મહારાજને કહી રહ્યા છે, પણ આપણે પણ બાજુમાં બેઠા છીએ અને સાંભળી રહ્યા છીએ. લાઈક ધેટ, ઇફ વી ટ્રાય ટુ એક્સપિરિયન્સ, ઇટ વિલ ડેફિનેટલી uplift our consciousness, and then we will be saved. ગઈકાલે એક ભક્ત સાથે વાત થતી હતી, બહુ સરસ કહેતા હતા કે સવારનો સમય જે છે લગભગ 3 કલાકનો સમય મિનિમમ, ઘણીવાર 5 કલાક સુધી એ વિધવિધ જેને કહેવાય ભક્તિમય સેવામાં ગાળે છે. જપ કરવા, ભાગવતમ સાંભળવું, ભગવદ્ ગીતા સાંભળવી. તો કે ફાયદો શું? કારણ કે હી ઇઝ ફૂલ ટાઈમ, જેને કહેવાય ને કે વાનપ્રસ્થ, હી ઇઝ ફૂલ ટાઈમ વાનપ્રસ્થ. એટલે કે બીજું કોઈ નેગેટિવ મનમાં ઘૂસે જ નહીં, કે મોકો જ નહીં આપવાનો. આખો દિવસ શું કરવાનું? પહેલા સવારમાં આ તૈયારી કરવાની, અને આખો દિવસ શું કરવાનું? તો કે સવારના જે કર્યું ને એનું ચિંતન કરવાનું, તો જેથી કરીને કે બીજા કોઈ આડાઅવળા વિચારો જ ના આવે. એટલે કે આખો દિવસ ખાલી ચેતનાને સંરક્ષણ કરવાનું, બસ. બીજું કંઈ અંદર ઘૂસવું જ ના જોઈએ. બસ ઇઝ લિવિંગ એલોન, અને nobody is there but alone, doing very very good sadhana and very good seva, અને ફૂલ ડે ઇન કૃષ્ણ કોન્શિયસનેસ. એમ સવારે ઉઠે ત્યારથી પ્રોગ્રામિંગ કરી નાખે. પ્રોગ્રામિંગ 3 થી 5 કલાકમાં થઈ જાય, અને પછી આખો દિવસ એ જે પ્રોગ્રામિંગ પ્રમાણે કમ્પ્યુટર ચલાવવાનું. બહારનું કંઈ વાયરસ ઘૂસવો જ ના જોઈએ. અને ધેન ડેફિનેટલી ધેર આર ચાન્સીસ ધેટ વી મે ગો બેક ટુ ગોડ હેડ, જેમ પ્રભુપાદે કીધું છે તેમ. રાઈટ? We should all try to live like that. એ ચેતનામાં જ જીવવું જોઈએ કે આજે શું અર્જુનજીએ શું કીધું હતું, એમના જીવનમાં કયો ઉપકાર થયો ભગવાનનો, અને વી હેવ ટુ જસ્ટ ટ્રાય ટુ રિમેમ્બર અગેન એન્ડ અગેન. આપણી ચેતનામાં બહારના તત્વો ઘૂસે તો એને પ્રોટેક્ટ કરી દેવા જોઈએ. જેવું નથી બોડીમાં ઘણીવાર કે ભાઈ વાયરસ ઘૂસે કે બેક્ટેરિયા ઘૂસે તો શ્વેત કણો જે છે એને પરાભવ કરવા માટે આગળ આવી જાય ને એને પરાભવ કરી નાખે, અને એવી રીતે. એટલે બીજું બધું કરતા રહીને પણ સ્મરણ જો આપણે જે સવારમાં કર્યું એનું કરશું તો આપણી ચેતના બચી જશે. અને ચેતના બચી જશે તો આપણે ભક્તિમય સેવામાં આગળ વધી શકીશું. યસ અમરીશ પ્રભુ, આજના જપા વોરિયર્સના નામ લેશો. હરે કૃષ્ણ પ્રભુજી. આજના જપા વોરિયર્સમાં નિર્મલાબેન બારોટ, હિરલ પટેલ માતાજી, પૂનમ મંડલ માતાજી, કીર્તિકુમાર બારિયા પ્રભુજી, કલ્યાણી પાત્રા માતાજી, વિક્રમ પ્રજાપતિ પ્રભુજી, ડોક્ટર પ્રકાશ પારેખ પ્રભુજી, ડોક્ટર કૃપાલી લાડવા માતાજી, ચંદુભાઈ પટેલ પ્રભુજી, કૌશલ પટેલ માતાજી, નૈના માતાજી, ચિરાગ પાઠક પ્રભુજી, ડોક્ટર જિગ્નેશ કોશિયા પ્રભુજી, કુમુદ સપ્તરસિંહ માતાજી, જયેન્દ્ર પંચાલ પ્રભુજી, નીતા ભાલ્ય માતાજી, જયશ્રી પટેલ માતાજી, બિન્ની પટેલ માતાજી, રમેશ પટેલ પ્રભુજી, દર્શના રાજગોર માતાજી, હિરલ પાઠક માતાજી, દર્શના ભટ્ટ માતાજી, લલિત કુમાર વેદ પ્રભુજી, ભૂપત મોરવડિયા પ્રભુજી, બિનીતા પટેલ માતાજી,
સુરક્ષાબેન પટેલ માતાજી, સ્વભક્તિ શ્રીયા દેવીદાસી માતાજી, સુરેશભાઈ પટેલ, સુરેશભાઈ પ્રભુજી, લીના દવે માતાજી, જિગ્નેશ દરબાર પ્રભુજી, અમરીશ પટેલ પ્રભુજી, અમિતા રાવલ માતાજી, કોકિલા માતાજી, नेहल पंचाल माताजी, जयेश उपाध्याय प्रभुजी, जयेश डोडिया प्रभुजी, आरती नेगांधी माताजी, उर्मिला साधु माताजी ने साथे बंसी माताजी, सुलोचना शुक्ला माताजी, अल्पा विक्रम गौर माताजी, कल्पना पटेल माताजी, अनिताबेन गोहिल माताजी, टोटल 49 था प्रभुजी। हरे कृष्ण प्रभुजी हूँ पण होती। हाँ, जय किशोरी देवीदासी माताजी, रमेश पटेल प्रभुजी, विन्नी पासवाल जोड़े जय किशोरी देवीदासी माताजी, शरद व्यास प्रभुजी, गुरुनाथ फड़के प्रभुजी અને મુકેશ પ્રભુજી ને નૈનેશ પ્રભુજી આ પાછળથી જોડેલા હતા। હરે કૃષ્ણ, ધન્યવાદ પ્રભુ। અને બધા જપા વોરિયર્સના ખૂબ ખૂબ અભિવાદન છે। We should all utilize this time to program ourselves. આખા દિવસનું પ્રોગ્રામિંગ સવારે જ કરી લઈએ, so that we can remain always Krishna conscious. Okay, ચાલો। શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ, શ્લોક નંબર 13। આઈ થિંક આપણે 12મો શ્લોક બોલાવી લીધો છે। हाँ प्रभुजी, शब्दार्थ ने बात શબ્દાર્થ બાકી છે, તો પહેલા એ લઈ લઈએ આપણે। તમારી સ્ક્રીન શેર થાય એમ છે અમરીશ પ્રભુ? हाँ प्रभुजी करी दो। हरे कृष्ण प्रभुजी, स्क्रीन शेयर करो। હરે કૃષ્ણ, ધન્યવાદ પ્રભુ। શબ્દાર્થ લઈ લીધા હતા કે બાકી છે? કઈ લઈ લીધા હતા, રાઈટ? भावार्थ માત્ર તેમની શક્તિથી જ ભગવાન શિવ અને તેમના પત્ની હિમાલય પુત્રી પાર્વતીને યુદ્ધમાં આશ્ચર્ય પમાડી શક્યો હતો, અને તેથી તેઓ મારા ઉપર પ્રસન્ન થયા હતા અને મને તેમનું પોતાનું અસ્ત્ર આપ્યું હતું। અન્ય દેવોએ પણ મને પોતપોતાના શસ્ત્રો આપ્યા હતા,
તે ઉપરાંત આ દેહ જ સ્વર્ગલોકમાં પહોંચી શક્યો હતો અને ત્યાં મને મહાન અર્ધ આસન આપવામાં આવ્યું હતું. યસ લલિતકુમાર પ્રભુ ભાવાર્થ વાંચશો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ભાવાર્થ બાય શ્રી લયસી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદજી નો જય. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણની કૃપા વડે ભગવાન શિવ સહિત બધા દેવો અર્જુન ઉપર પ્રસન્ન થયા હતા. સિદ્ધાંત એ છે કે જેના ઉપર ભગવાન શિવ કે બીજા કોઈ દેવની કૃપા થાય તેમના ઉપર પરમેશ્વર શ્રી કૃષ્ણની કૃપા થાય જ એવું જરૂરી નથી. રાવણ ભગવાન શિવનો મહાન ભક્ત હતો, પણ તેને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન રામચંદ્રના કોપમાંથી બચાવી શકાયો ન હતો. પુરાણોની ઇતિહાસ કથાઓમાં આના જેવા અનેક દ્રષ્ટાંતો છે, પણ અહીં એક એવું દ્રષ્ટાંત છે કે જ્યાં આપણે જોઈએ છીએ કે ભગવાન શિવ તો યુદ્ધમાં પણ અર્જુન ઉપર પ્રસન્ન થયા હતા. પરમેશ્વરના ભક્તો દેવતાઓને કેવી રીતે માન આપવું તે જાણતા હોય છે, પણ દેવતાઓના ભક્તો કેટલીક વાર મૂર્ખાઈથી એમ માને છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર દેવો કરતા મહાન નથી. આવા ખ્યાલથી માણસ અપરાધી બને છે અને અંતે રાવણ અને તેના જેવા બીજાઓના જેવો તેનો અંત આવે છે. પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણને પ્રસન્ન કરવા માત્રથી માણસને બધી કૃપા પ્રાપ્ત થાય છે, જ્યારે દેવોના ભક્તો કે ઉપાસકોને માત્ર આંશિક લાભ મળે છે, જે દેવોની જેમ જ નાશવંત છે. જેમને એવી ખાતરી થાય તે સૌને માટે અર્જુને ભગવાન શ્રી કૃષ્ણની મૈત્રી સમયમાં જે પ્રસંગો વર્ણવ્યા છે તે બોધદાયક છે. આ શ્લોકનું બીજું મહત્વ એ છે કે ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી અર્જુન સદેહે જ સ્વર્ગમાં જઈ શક્યો હતો અને ઇન્દ્રદેવ સાથે અર્ધાસને બેસવાનું સન્માન પામી શક્યો હતો. શાસ્ત્રોમાં સકામ કર્મોના પ્રકારમાં બતાવેલા પુણ્ય કાર્યો કરીને માણસ સ્વર્ગલોકને પામી શકે છે, અને ભગવદ્ ગીતા 9.21 કહ્યા પ્રમાણે જ્યારે આવા પુણ્ય કર્મોના ફળ ભોગવાઈને ખલાસ થઈ જાય છે ત્યારે તેનો ભોગતા ફરી પાછો પૃથ્વી પર આવે છે. ચંદ્ર પણ સ્વર્ગલોકની કક્ષામાં જ છે. જે લોકો માત્ર ગુણાનુરાગી થઈને જીવ્યા છે, યજ્ઞો કર્યા છે, દાન આપ્યા છે અને કઠિન તપ કર્યા છે, તેમને જ આ શરીરનું જીવન પૂરું થતા સ્વર્ગલોકમાં પ્રવેશવા દેવામાં આવે છે. અર્જુનને માત્ર ભગવાનની કૃપાથી એ જ શરીરે સ્વર્ગમાં પ્રવેશવાની છૂટ મળી હતી, નહીં તો તેમ થવું શક્ય નથી. આધુનિક વિજ્ઞાનીઓના સ્વર્ગમાં પહોંચવાના વર્તમાન પ્રયાસો અવશ્ય નિષ્ફળ જવાના છે, કારણ કે આવા વિજ્ઞાનીઓ અર્જુનની કક્ષાએ પહોંચેલા નથી. કોઈ પણ જાતના યજ્ઞ, દાન કે તપ જેમણે કર્યા નથી તેવા તે માત્ર સાધારણ મનુષ્યો છે. ભૌતિક શરીર સત્વ, રજસ અને તમસ એ 3 ગુણોના પ્રભાવમાં છે. વર્તમાન પ્રજા ઓછે વચ્ચે અંશે રજસ અને તમસના પ્રભાવમાં છે. તેમના ખૂબ લોભી અને કામી થવામાં આ પ્રભાવના ચિહ્નો વર્તાય આવે છે. આવા પતિત લોકો ભાગ્યે જ ઉચ્ચ ગ્રહોમાં પહોંચી શકે. સ્વર્ગલોકથી ઊંચે પણ બીજા ઘણા ગ્રહો આવેલા છે. જેઓ સાત્વિક છે તેઓ જ ત્યાં પહોંચી શકે. બ્રહ્માંડમાં સ્વર્ગલોકના અને બીજા ગ્રહોના નિવાસીઓ માનવી કરતા અનેક ગણી ઉચ્ચ બુદ્ધિવાળા હોય છે, અને તે સૌ શ્રેષ્ઠતર અને શ્રેષ્ઠતમ સત્વગુણમાં પુણ્યશાળી હોય છે. તે સૌ ભગવાનના ભક્ત હોય છે. તેમની સાત્વિકતા જો કે પૂર્ણ શુદ્ધ નથી હોતી, છતાં ભૌતિક જગતમાં શક્ય એટલા મહત્તમ સદગુણો ધરાવતા પણ દેવતાઓ કહેવાય છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે જયપતાકા સ્વામિનિતિ નામિને. નમો આચાર્યપાદાય નિતાય કૃપા પ્રદાયિને ગૌરકથા ધામદાયા નગરગ્રામ તારિણે. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારિણે. શ્રીલ પ્રભુપાદ કી જય. બીજો એક પ્રસંગ જીવનનો અર્જુનજી યાદ કરી રહ્યા છે કે ક્યારે ભગવાનની કૃપાથી એમને એવું કાર્ય કર્યું કે જે અશક્ય હતું. સો આપણે બધા જે છીએ આપણાથી કંઈક બહુ સારું કામ થઈ જાય અથવા તો સમજો કે કંઈક સફળતા મળી જાય તો આપણે એટલા બધા ગર્વાન્વિત થઈ જઈએ, આપણે એવું માનીએ કે મેં કર્યું. અને
સો પરંતુ ભક્તની આ ખાસિયત છે કે એ સમજે છે કે જે કંઈ પણ મારા જીવનમાં સફળતા છે અથવા તો કંઈક એચિવમેન્ટ છે એ બધું ભગવાનની કૃપાથી થયું છે. અને આવું સમજવાથી એની કૃપા ગ્રહણ કરવાની શક્તિ વધતી જાય છે. ભગવાનની કૃપાનો ધોધ તો વહી જ રહ્યો છે. કોણ કેટલું ગ્રહણ કરી શકે તે તેની પોતાની ક્ષમતા ઉપર આધાર રાખે છે. અને ક્ષમતા કેવી રીતે વધે? આભાર વસ્તાથી. તો અર્જુન જે છે એ કહે છે કે હું જે છે એ ભગવાન શિવને પણ જેને કહેવાય કે પ્રસન્ન કરી શક્યો, યુદ્ધમાં આશ્ચર્ય પમાડી શક્યો. એ ઘટના આપણને બધાને ખબર છે, જે આપણે લેવલ 1ના પ્રેઝન્ટેશનમાં પણ લઈએ છીએ કે શિવજી અર્જુનની પરીક્ષા કરવા માટે આવે છે અને પેલું જે જંગલી ડુક્કર હોય એ ત્યાંથી પસાર થાય છે અને જંગલી ડુક્કર છે એ ખેતરના ઉભા પાકનો નાશ કરી દે છે. એટલે ક્ષત્રિયોને જે છે એ એવું આદેશ કહો કે એમની નીતિ હોય છે કે એવા જે પ્રાણી હોય તેમનો નાશ કરવો. એટલે અર્જુન તીર ચલાવે છે અને પેરેલલી શિવજી પણ એક શિકારી બનીને આવે છે અને તીર ચલાવે છે. અને પછી બંને જણા વચ્ચે જેને કહેવાય ને કે ઉગ્ર ચર્ચા થાય છે. શિવજી કહે છે કે મારા તીરથી આ ડુક્કર મૃત્યુ પામ્યું. અર્જુન કહે છે મારા તીરથી મૃત્યુ પામ્યું. શિવજી કહે છે ચાલ તો આવી જા, જો તને તારા ઉપર એટલો બધો ગર્વ હોય તો. અને બંને વચ્ચે યુદ્ધ થાય છે. અર્જુન ખૂબ જ જેને કહેવાય કે હિંમત સાથે કુનેહપૂર્વક અને દ્રઢતાપૂર્વક યુદ્ધ કરે છે. અર્જુનની એ ક્વોલિટીઝ, ગુણો જોઈને ભગવાન શિવ ખૂબ પ્રસન્ન થાય છે અને પોતાના સ્વરૂપમાં એને દર્શન આપે છે અને પશુપતાસ્ત્ર જે છે એ એમને આપે છે. અને આના કારણે અર્જુનજી જે છે એ ખૂબ બળવાન થઈ જાય છે. બળવાન તો હોય જ છે, પણ વધારે શસ્ત્રો મળવાના કારણે વધારે જેને કહેવાય કે મહિમાવાન બની જાય છે. અને પ્રભુપાદ બહુ સરસ કહે છે એના પર્પટમાં નેક્સ્ટ પોઈન્ટ. ફર્સ્ટ પોઈન્ટ ઇઝ એનીવે ટુ બી એબલ ટુ ઇમ્પ્રેસ ઓર ઇન્ફ્લુઅન્સ શિવજી. નેક્સ્ટ પોઈન્ટ તો ઘણા બધા બીજા દેવી દેવતાઓને પણ એ રીતે પ્રભાવિત કરે છે અને બધા દેવી દેવતાઓ એમને પોતપોતાના શસ્ત્રો આપે છે. પ્રભુપાદ કહે છે કે બેસિક ડિફરન્સ શું હોય છે દેવી દેવતાઓના જે પૂજકો કે ભક્તો હોય છે અને ભગવાન શ્રી કૃષ્ણ કે જે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે એમના જે ભક્તો હોય છે, બેની વચ્ચેનો એક બહુ સરસ ડિફરન્સ અહીંયા પ્રભુપાદ આપણને આપે છે. આપણે બધાએ ખરેખર ધ્યાનથી સમજવું. પ્રભુપાદ કહે છે કે દેવી દેવતાના ભક્તો હોય છે એ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને સમજવામાં, સન્માન આપવામાં મોટે ભાગે જેને કહેવાય કે નિષ્ફળ જાય છે. એમને તો એવું કે બધા સરખા, બધી નદીઓ સમુદ્રમાં જ મળે, બધા રસ્તા છેવટે એક જ જગ્યાએ જાય. અહીંથી ઓસ્ટ્રેલિયા જવું હોય તો ઈસ્ટમાંથી પણ જવાય અને વેસ્ટમાંથી પણ જવાય, અને એવી રીતે બધા માનતા હોય છે. તો પ્રભુપાદ બહુ સરસ ક્લેરિટી આપે છે કે રાવણ જે છે, રાવણ એ શિવજીનો ભક્ત હતો, મહાન ભક્ત હતો, પણ છતાંય એને ભગવાન શ્રી રામ જે છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એનો અપરાધ કરી દીધો હતો, રાઈટ. અને એટલા માટે એ બચી શક્યો નહીં. હિરણ્યકશિપુ જે છે બ્રહ્માજીનો મહાન ભક્ત, બ્રહ્માજી દ્વારા એમને આશીર્વાદ મળેલો હતો, અને છતાંય જ્યારે ભગવાન નરસિંહદેવજી પધારે છે ત્યારે એમના કોપથી એ બચી શકતો નથી. એટલે બીજા બધા જે દેવી દેવતાના ઉપાસકો છે તેઓ જે કંઈ પણ મેળવે છે તે મેળવે છે એ બધું કેવું હોય છે? ટેમ્પરરી હોય છે. ટેમ્પરરી મીન્સ કે થોડા સમય માટે મળે છે. અને જ્યારે ભગવાનના જે શ્રી કૃષ્ણજીના ઉપાસકો જે છે અથવા ભક્તો જે છે, સેવા કરવાનો જે પ્રયત્ન કરે છે, તે લોકોને જે કંઈ પણ મળે છે તે શાશ્વત મળે છે, પહેલી વાત. અને બીજી વાત એ કે તેઓ ક્યારેય અપમાન નથી કરતા. દાખલા તરીકે આપણે લેવલ 3, લેવલ 5 એમાં નેક્ટર ઓફ ડિવોશન જે છે પ્રભુપાદનું જે પુસ્તક છે, ઓરિજિનલી રૂપ ગોસ્વામી મહારાજે લખેલું છે, તે આપણે ભણીએ છીએ તો એમાં બહુ ક્લિયરલી આવે છે કે ભગવાનના વિગ્રહની સામે દેવી દેવતાઓનું જેને કહેવાય કે બિલકુલ અપમાન કે ઉતરતા થાય તેવા શબ્દો કે એવું કાંઈ પણ મન વચન કર્મથી કરવું જોઈએ નહીં. સો એમના ભક્તોના માઇન્ડમાં બહુ ક્લેરિટી છે કે દેવી દેવતાઓ જે છે
એ ભગવાનના અનન્ય ભક્ત છે અને એટલા માટે એ લોકો એમને ખૂબ રિસ્પેક્ટ આપે છે, ખૂબ માન આપે છે, રાઈટ. બિલકુલ એમનું જેને કહેવાય કે અવહેલના થાય તેવું પ્રસંગ ઉદ્ભવ થવા દેતા નથી. જ્યારે ભગવાન જ્યારે દેવી દેવતાઓના જે ભક્તો છે તે આ વસ્તુને ધ્યાન રાખતા નથી. ભગવાન શ્રી કૃષ્ણને પ્રસન્ન કરવાથી માણસને બધી કૃપા પ્રાપ્ત થાય છે. કહેવાય ને કે અહીંયા આગળ જે જોઈએ તે અને પરલોકમાં જે જોઈએ તે બધું જ પ્રાપ્ત થાય છે. જ્યારે દેવી દેવતાઓ જે છે એ પોતે જ જે છે એમની જ લાઈફ લિમિટેડ છે, રાઈટ. અને એમને પ્રસન્ન કરવાથી જે કાંઈ પણ મળે એ લિમિટેડ જ મળે અને એના કારણે એ લોકો લોસમાં છે. એટલે અર્જુન જે છે આ રીતે કહીને જેને કહેવાય કે એવું કહે છે કે ગઈકાલે આપણે પેલું સૂત્ર લીધું, યસ્મિન તુષ્ટે જગત તુષ્ટ્યા. એને ઝાડના મૂળમાં પાણી રેડો તો ઝાડના ફળ, ફળાદી, પુષ્પ, પાંદડા, ડાળીઓ બધામાં પાણી પહોંચે. એવી રીતે શ્રી કૃષ્ણજીની આરાધના કરવાથી બધા જ દેવી દેવતા ખુશ થાય છે. કોઈને એવો શંકા હોય કે ભાઈ મારા ઘરમાં તો ફલાણા દેવી દેવતાની આરાધના ચાલે છે અને હવે શ્રી કૃષ્ણજીની આરાધના કરીશ તો શું તો પછી પેલા નારાજ થઈ જશે, હવે આમને સાચવી લો, હવે આમનો ટાઈમ આવ્યો છે તો આમને સાચવી લો. કોઈ જ પ્રોબ્લેમ નથી. ઇફ વી worship Krishna faithfully and respect all other demigods, then there is no problem at all. અને બધા જ ખુશ થશે, બધા જ આનંદ થશે. જેવા આપણે શ્રી કૃષ્ણજીની ભક્તિમય સેવા ચાલુ કરીએ છીએ બધા જ દેવી દેવતાઓ પોતાના અનન્ય આશીર્વાદ વરસાવે છે. જેવી રીતે અર્જુનજી ઉપર શિવજી અને બધા જ દેવી દેવતાઓએ આશીર્વાદ વરસાવ્યા છે. બધાએ પોતાના શસ્ત્રો આપ્યા છે, બધાએ પોતાના આશીર્વાદ, પોતાની જેને કહેવાય કે કૃપા જે છે અર્જુન ઉપર આપી છે. તેવી રીતે આપણને પેલો દાખલો પણ યાદ છે કે પેલા મુંબઈમાં દરિયા કિનારે એક કંપનીના મીટિંગ રાખવામાં આવે છે અને બધા જે છે એ મીટિંગ કરતા હોય છે અને ત્યારે પેલો ભિખારીનો છોકરો હોય છે દૂરથી જોવે છે, પછી દોડતો જઈ અને વચ્ચે જે બોલતો હોય છે એનો શૂટ ખેંચીને કહે છે પૈસા આપો. એક વાર ના પાડે છે, 2 વાર ના પાડે છે, ત્રીજી વાર બીજી વ્યક્તિને કહે છે કે આને આપી દો ને, અને એટલે એને જે જોઈતું હોય છે મળી જાય છે. એને તો એવી રીતે જ્યારે મુખ્ય વ્યક્તિ જે છે એ મુખ્ય વ્યક્તિને સાધો તો બાકી બધું સધાઈ જાય છે. એને જેવી રીતે ગામમાં જાઓ તો સરપંચ જે છે એના સાધવાથી બાકી બધું થઈ જાય છે. તમે લોકલ સ્ટેટ ઓફિસમાં જાઓ, ગાંધીનગર જાઓ, તમે ચીફ મિનિસ્ટરને સાધો તો બાકી બધું સધાઈ જાય. દિલ્હી જાઓ, પ્રાઇમ મિનિસ્ટર કે પ્રેસિડેન્ટને સાધો તો બાકી બધું સધાઈ જાય. એવી રીતે તો અહીંયા આગળ પ્રભુપાદ કહે છે કે ધીસ ઇઝ ધ ડિફરન્સ. બીજું મહત્વની વાત એ છે કે પંચમહાભૂતનું આપણું આ શરીર છે. કયા પંચમહાભૂત છે? અગ્નિ, સૂરજ, પૃથ્વી, જળ, આકાશ. અને આકાશ. હા, સૂર્ય નહીં, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ ને આકાશ. હે તો આ પંચમહાભૂત વાળું શરીર છે. આ શરીરથી ક્યાંય પણ જવું મુશ્કેલ છે. એને આમ જોવા જાવ તો લોકો સમજો કે પૃથ્વીના વાતાવરણની બહાર જાય તો પણ એને પેલું પ્રોટેક્ટેડ એટમોસ્ફિયર જોઈએ, એનું સૂટ જોઈએ, એનું પ્રોપર જેને કહેવાય કે પ્રેશર મેન્ટેન થવું જોઈએ. નહીં તો જેમ જેમ ઉપર જઈએ એમ એમ આપણા નાકમાંથી, કાનમાંથી જેને કહેવાય કે બ્લડ નીકળવા મળે. ઘણા બધા લોકોને પોસિબલ છે કારણ કે બહારનું દબાણ ઓછું થાય તેમ તેમ આપણું જે છે એ અંદરનું પ્રેશર વધી જાય, રાઈટ. પરંતુ અર્જુનજી તો આ પંચમહાભૂતના દેહ સાથે કોઈ પણ પ્રકારના એવા સૂટ કે કોઈ પણ પ્રોટેક્ટેડ એટમોસ્ફિયર વગર એ પોતે સ્વર્ગલોકમાં જઈ શક્યા હતા. અને ઇટ ઇઝ નોટ પોસિબલ ફોર એવરીબડી. અને એ બહુ જ ક્લિયરલી સમજાય કે હું ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી જ જઈ શક્યો હતો. ઓનલી બાય ધ મર્સી ઓફ કૃષ્ણ. અને જઈને પાછા આવવાનું પાછું. અને એ બી જીવતા જ, એવું નહીં કે મૃત્યુ પામ્યા અને સ્વર્ગમાં ગયા, જીવતા સદેહે સ્વર્ગલોકમાં જઈ શક્યા હતા. અને ત્યાં આગળ પણ જયારે યક્ષો હુમલો કરે છે ત્યારે બધા જ દેવોને એકલા હાથે અર્જુન જે છે એ યક્ષોથી બચાવી લે છે, યક્ષોને પરાસ્ત કરે છે. અને ઓલ ધીસ થિંગ્સ હેપન્સ. અને એના કારણે ઇન્દ્રદેવને પણ ખૂબ આનંદ થાય છે કારણ કે ઇન્દ્રદેવના અંશથી એ ઉત્પન્ન થયા છે અર્જુનજી. અને એમને પોતાના આસન પર બેસાડે છે. એટલે પ્રભુપાદ કહે છે કે સામાન્ય વ્યક્તિ તો જે છે બહુ જ પુણ્ય કરે તો ત્યાં આગળ જાય, અને એ પણ પુણ્ય જયારે પૂરા થાય, ક્ષીણે પુણ્ય મર્ત્ય લોકમ વિશંતિ, રાઈટ. તો જેવી રીતે બેંક આપણો વિઝા હોય સમજો 2 વર્ષનો, તો 2 વર્ષના વિઝા પૂરા થાય પછી તે કન્ટ્રીમાંથી પાછા આવવું પડે ને. એવી રીતે તો આપણો પુણ્યનો કોટા છે, આપણો વિઝા છે, એ વિઝા પૂરો થાય એટલે આપણે સ્વર્ગલોકમાંથી પાછા આવતા રહેવું પડે.
મર્ત્ય લોકમ વિશંતિ, ફરીથી અહીંયા આગળ મૃત્યુલોક પર પાછા આવવું પડે, રાઈટ. પરંતુ અર્જુનજી જે છે એ પોતાની મરજીથી ગયા, પોતાની મરજીથી આવ્યા, અને ભગવાનની કૃપાથી આ બધું જ શક્ય બને છે. અને પ્રભુપાદ કહે છે આધુનિક વિજ્ઞાનીઓના વર્તમાન પ્રયાસોથી કશી જ સફળતા મળવાની નથી, કારણ કે એ લોકો યજ્ઞ દાન તપ કર્યા વગરના સામાન્ય મનુષ્યો છે, સત્વ રજસ તમસના પ્રભાવમાં છે. વર્તમાન પ્રજા પણ મોટે ભાગે રજસ ને તમસના પ્રભાવમાં છે, મોટે ભાગે ખૂબ લોભી અને કામી થવામાં આ બધા પ્રભાવના ચિહ્નો વર્તવી આવે છે. અને પતિત લોકો ભાગ્યે જ ઉચ્ચ ગ્રહોમાં પહોંચી શકે છે. પ્રભુપાદે એક સરસ બુક લખી છે, ઇઝી જર્ની ટુ અધર પ્લેનેટ્સ. બહુ સરસ. હમણાં હિઝ હોલીનેસ જયપતાકા સ્વામી મહારાજનું પણ સરસ સ્ટેટમેન્ટ આવ્યું. એકચ્યુઅલી ગુરુ મહારાજ જે છે ચેન્નઈમાં સારવાર લઈ રહ્યા છે. ઓકે, તો એમને તો મતલબ હોસ્પિટલમાંથી બહાર નીકળવાની મનાઈ છે, પણ જન્માષ્ટમી હતી તો એ કે નહીં, આઈ વિલ ગો ટુ ધ ટેમ્પલ. તો ત્યાં લોકલ ઇસ્કોન ટેમ્પલમાં ગયા, ત્યાં દર્શન કર્યા. પછી એમને કીધું કે હું એક શોર્ટ ક્લાસ લઈશ, તો 15 મિનિટનો એક ક્લાસ લીધો. એમને બહુ સરસ ક્લાસ લીધો, અને મતલબ કે અતિક્રમી, શરીરને અતિક્રમી ગયા એમ કહી શકાય, એમ કે ઇટ વોઝ નોટ પોસિબલ, પણ હી ડીડ ઇટ. અને એ ક્લાસમાં એમને બહુ સરસ એક સ્ટેટમેન્ટ આપ્યું. ત્યાં આગળ જે ભક્તો હતા એ ભક્તોને એમને જે કંઈ પણ લેક્ચર આપ્યું એમાં એક સરસ એમને ત્યાં આગળ એમને કીધું કે ભાઈ જે આ મૂન મિશન થયું ને, ભલે એમ કહેવાય કે બહુ સસ્તું, આપણે તો સસ્તામાં સસ્તું મૂન મિશન કરીએ છીએ, અને છતાંય એમાં $75 million ઉપયોગ થયો, અને $75 million used in a moon mission. તો કે if you read Bhagavatam without such cost you can reach to other planets. અને શ્રીમદ ભાગવતમમાં બધું જ શક્તિ છે ને બધું જ વર્ણન કરેલું છે, ને આપણે જો હૃદયપૂર્વક એની આરાધના કરીએ તો ચોક્કસ આપણે જે છે એ અધર પ્લેનેટ્સની જર્ની છે એ સરળતાથી કરી શકીએ છીએ. અને ડિવોટીઝ જે છે હંમેશા એ વસ્તુનું ધ્યાન રાખે છે કે વોટ ઇઝ રિક્વાયર્ડ ટુ બી ડન, અને એ કરતાં કરતાં એને આ બધું બહુ સરળ થઈ જાય છે, જેવી રીતે અર્જુનજીને સરળ થઈ ગયું. અને પ્રભુપાદ જે છે એ કહે છે કે આ લોકો જે છે એ બીજા ગ્રહો ઉપર થાય, એક ચંદ્ર પર જાય તો એમને કેમ કશું દેખાતું નથી, કારણ કે દે આર નોટ ધેટ મચ એડવાન્સ. વ્યક્તિ જ્યારે સ્પિરિચ્યુઅલી એડવાન્સ બને ત્યારે તેને ઘણી બધી વસ્તુઓ દેખાય છે. દાખલા તરીકે વ્યક્તિની આંખો નબળી હોય તો એને ઘણું બધું દેખાતું નથી, લાઈક મોતિયો આવ્યો હોય તો ના દેખાય. આપણે બધા સ્પિરિચ્યુઅલ મોતિયો આવેલો છે, એટલે આપણને ઘણું બધું વસ્તુઓ દર્શન થતી નથી, પણ જેમ જેમ વ્યક્તિનો આધ્યાત્મિક ઉન્નતિ થતી જાય તેમ તેને ઘણું બધું જેને કહેવાય આવિર્ભાવ થતો જાય. એ જ મૂર્તિ છે એમાં કોઈને સાક્ષાત ભગવાન જે છે એ દ્રષ્ટાન્વિત થાય ને એની સાથે લેવડ દેવડ કરી શકે, ને એ જ મૂર્તિ બીજાને કાષ્ટની, ધાતુની કે પથ્થરની લાગે, રાઈટ. સો હી કેન નોટ કોમ્યુનિકેટ વિથ હિમ. સો ઇટ્સ અ ડિફરન્સ ઓફ સ્પિરિચ્યુઅલ એનલાઇટનમેન્ટ. અને બીજા ગ્રહોના માનવીઓ વિશે પ્રભુપાદ કહે છે, આગળ પણ બહુ સરસ સમજાવશે કે આ માનવીઓ જે છે માનવી કરતાં ઘણા બુદ્ધિશાળી, શક્તિશાળી અને વૈભવવાળા હોય છે. એમનું આયુષ્ય, એમનું શરીર જે છે ખૂબ પાવરફુલ હોય છે. પ્રભુપાદ કહે છે કે એમની ઇન્દ્રિયો આપણા કરતાં 1000 ગણી પાવરફુલ હોય છે. એટલે દાખલા તરીકે આપણે અહીંથી 1 કિલોમીટર સુધીનું જોઈ શકીએ તો એ લોકો 1000 કિલોમીટર સુધીનું જોઈ શકે. ધેટ ફાર એમની આપણી સાંભળવાની ક્ષમતા હોય કે આપણે અમુક ડેસિબલની રેન્જમાં જ અવાજ સાંભળી શકીએ, રાઈટ. એનાથી વધારે કે એનાથી ઓછાનો અવાજ ના સાંભળી શકીએ. એમની ઇન્દ્રિયો એટલી પાવરફુલ કે આપણાથી 1000 ગણો વધારે અને 1000 ગણો ઓછો અવાજ પણ સાંભળી શકીએ. નથી ઘણા પ્રાણીઓ હતા કે ભૂકંપ આવતા પહેલા એને ખબર પડી જાય, ઉંદરો જે છે દરમાંથી બહાર નીકળી જાય, કારણ કે દે કેન સેન્સિટાઇઝ, રાઈટ. આપણને એટલો નાનો અવાજ નથી સંભળાતો, લાઈક ધેટ દે કેન હિયર. એમની જેને કહેવાય કે જીભની શક્તિ, બોલવાની કે સ્વાદની શક્તિ આપણા કરતાં 1000 ગણી શક્તિશાળી, રાઈટ. અને આપણું એમનું આયુષ્ય, લાઈક સ્વર્ગલોકમાં આયુષ્ય કેટલું, તો કે આપણો અડધો દિવસ, આપણા 12 કલાક, એમના 12 કલાક એટલે આપણા 6 મહિના, અને આપણું 1 વર્ષ એટલે એમનો 1 દિવસ, અને એવા 100 વર્ષ જીવે છે એ લોકો, રાઈટ. એટલે એમનું આયુષ્ય પણ બહુ જ લાંબુ છે. એમનામાં જન્મ અને મૃત્યુ જ હોય છે ખાલી, જેને કહેવાય કે વૃદ્ધાવસ્થા અને બીમારી હોતી નથી. ત્યાં કોઈ બીમાર નથી પડતું કે કોઈ વૃદ્ધ નથી થતું. એટલે શ્રેષ્ઠતર અને શ્રેષ્ઠતમ સત્વગુણમાં રહેનારા પુણ્યશાળી લોકો હોય છે અને ભગવાનના ભક્તો હોય છે. અને મેઇન ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ શા માટે ભગવાન એમને આટલું ઓપ્યુલન્સ આપે છે? બીકોઝ દે આર ડિવોટીઝ ઓફ ધ લોર્ડ. અને
એટલે જે વ્યક્તિ ડિવોટી હોય એને ભગવાન પોતાનું જે કંઈ પણ ઓપ્યુલન્સ હોય એ એટલી માત્રામાં એને આપે જ છે. તેની સાત્વિકતા જો કે પૂર્ણ શુદ્ધ નથી હોતી, કાંઈક ને કાંઈક ભોગવવાની ઈચ્છા હોય એટલે સ્વર્ગલોકને એવા લોકમાં હોય, પરંતુ ભૌતિક જગતમાં શક્ય તેટલા મહત્તમ સદગુણો ધરાવતા પણ દેવતાઓ કહેવાય છે. એટલે વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ આપણે અહીંયા આગળ સમજવાનો છે કે વાય દે આર બ્લેસેડ મોર. એ લોકો શું કામ વધારે આશીર્વાદ પામી શક્યા છે? કારણ કે ભગવાનના ભક્ત છે, અને એના કારણે જે સામાન્ય વ્યક્તિ નથી કરી શકતો તે ભગવાનના ભક્ત કરે છે. મુખમ કરોતિ વાચાલમ પંગુમ લંઘયતે ગિરિમ કૃપાતમહં વંદે પરમાનંદ માધવમ. મુખમ કરોતિ વાચાલમ, બોબડાને ભૂલતો કરી દે. પંગુમ લંઘયતે ગિરિમ, લંગડો હોય આખો પર્વત જે છે એ ઓળંગી શકે. યત કૃપાતમહં વંદે, તમારી કૃપાથી બધું જ શક્ય છે. So let us all develop this gratefulness. Okay, ચાલો 13મો શ્લોક બોલું છું. તત્રૈવ મે વિહરતો ભુજદંડયુગ્મં ગાંડીવ લક્ષણમરાતિવધાય દેવઃ. તત્રૈવ મે વિરતો ભુજદંડયુગ્મં ગાંડીવલક્ષણમરાતિવધાય દેવા. સેન્દ્રાશ્રિતા યદનુભાવિતમાજમીઢ તેનાહમદ્યમુષિતઃ પુરુષેણ ભુમ્ના. સેન્દ્રાશ્રિતા યદનુભાવિતમાજમીઢ તેનાહમદ્યમુષિતઃ ભુમ્ના. તત્રૈવ મે વિહરતો ભુજદંડયુગ્મં ગાંડીવ લક્ષણમરાતિવધાય દેવઃ. તત્રૈવ મે વિહરતો ભુજદંડયુગ્મં ગાંડીવલક્ષણમરાતિવધાય દેવા. સેન્દ્રાઃ શ્રિતા યદનુભાવિતમાજમીઢ તેનાહમદ્યમુષિતઃ પુરુષેણ ભુમ્ના. સેન્દ્રાશ્રિતા પુરુષેણ ભૂમ્ના. તત્રૈવ મે વિહરતો ભુજદંડયુગ્મં ગાંડીવ લક્ષણમરાતિવધાય દેવઃ. તત્રૈવ મે વિહરતો દંડયુગ્મં ગાંડીવલક્ષણમરાતિવધાય દેવા. તેન્દ્રાઃ શ્રિતા યદનુભાવિતમાજમીઢ તેનાહમદ્યમુષિતઃ પુરુષેણ ભુમ્ના. સેન્દ્રાશ્રિતા યદનુભાવિતમાજમીઢ તેનાહમદ્યમુષિતઃ પુરુષેણ ભુમ્ના. Yes, પ્રભુજી. તત્રૈવ મે વિહરતો ભુજદંડયુગ્મં ગાંડીવલક્ષણમરાતિવધાય દેવઃ. તત્રૈવ મે વિહરતો ભુજદંડયુગ્મં ગાંડીવલક્ષણમરાતિવધાય દેવા. સેન્દ્રાઃ શ્રિતા યદનુભાવિતમાજમીઢ તેનાહમદ્યમુષિતઃ પુરુષેણ ભુમ્ના. તત્રૈવ મે વિહરતો ભુજદંડયુગ્મં ગાંડીવ લક્ષણમરાતિવધાય દેવઃ.
तत्रैव मे विहरतो भुजदण्डयुग्मं गाण्डीवलक्ष्मणमराधिवदाय देवा तेन्द्राश्रिता यदनुभावितमाजमीढ तेनाहमद्यमुसितः पुरुषेण भुम्ना वाजमीड तेनाहमद्यमुसित पुरुषेण भुम्ना तत्रैव मे विहरतो भुञ्जदण्डयुग्मं गाण्डीवलक्षणमारितवधाय देवाः तत्रैव मे विहरतो भुजदण्डयुग्मं गाण्डीवलक्ष्मणमराधिवदाय देवाः इन्द्राहसिता यदनुभावितमाजमीढ तेनाहमद्यमुषितः पुरुषेण भुम्ना तत्रैव मे विहरतो भुजदण्डयुग्मं गाण्डीवलक्षणमरतिवदाय देवा तत्रैव मे विहरतो भुजदण्डयुग्मं गाण्डीवलक्ष्मणमराधिवदाय देवा तेन्द्राश्रिता यदनुभावितमाजमीड तेनामद्यमुषितः पुरुषेण भुन्ना तत्रैव मे विहरतो भुजदण्डयुग्मं गाण्डीवलक्षणमरातिवदाय देवा तत्रैव मे विहरतो भुजदण्डयुग्मं सेन्द्राश्रिता यदनुभावितमाजमीढ तेनाहमद्यमुषितः पुरुषेण भुम्ना तत्रैव मे विहरतो भुजदण्डयुग्मं गाण्डीवलक्षणं रातिवदाय देवा तत्रैव मे विहरतो भुजदण्डयुग्मं त्रेन्द्राहसिता यदनुभावितमाजमीढ तेनाहमद्यमुषितः पुरुषेण भुम्ना तत्रैव मे विहरतो भुजदण्डयुग्मं गाण्डीवलक्षणमरातिवदाय देवः तत्रैव मे विहरतो भुजदण्डयुग्मं तेन्द्राश्रितयदनुभावितमाजमीढ तेनाहमद्यमुषितः पुरुषेण भूम्ना विहरतो भुजदण्डयुग्मं गाण्डीवलक्षणमरातिवदाय देवाः
तेन्द्राश्रितायदनुभावितमाजमीढ तेनाहमद्यमुषितः पुरुषेण भुम्ना तत्रैव मे विहरतो भुजदण्डयुग्मम् गाण्डीवलक्षणमरातिवधाय देवा तत्रैव मे विहरतो भुजदण्डयुग्मम् गाण्डीवलक्षणमरातिवधाय देवा चन्द्राश्रितायदनुभावितमाजमीढ तेनाहमध्यमुषितः पुरुषेण भुम्ना तत्रैव मे विहरतो भुजदण्डयुग्मम् गाण्डीवलक्षणमरातिवधाय देवः सेन्द्राः श्रिता यदनुभावितमाजमीढ तेनाहमद्यमुषितः पुरुषेण भुम्ना तत्रैव मे विहरतो भुजदण्डयुग्मम् गाण्डीवलक्षणमरातिवधाय देवा तत्रैव मे विहरतो भुजदण्डयुग्मम् गाण्डीवलक्षणमरातिवधाय देवा तेन्द्राश्रितायदनुभावितमाजमीढ तेनाहमद्यमुषितः पुरुषेण भुम्ना तेन्द्राश्रितायदनुभावितमाजमीढ पुरुषेण भुम्ना तत्रैव मे विहरतो भुजदण्डयुग्मम् गाण्डीवलक्षणमरातिवधाय देवाः तत्रैव मे विहरतो भुजदण्डयुग्मम् गाण्डीवलक्षणमरातिवधाय देवाः तेन्द्राश्रितायदनुभावितमाजमीढ तेनाहमद्यमुषितः पुरुषेण भुम्ना तेन्द्राश्रितायदनुभावितमाजमीढ पुरुषेण भुम्ना वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णववृंद की जय, प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम की जय, सद्गुरुदेव जय। हरे कृष्णा हरे कृष्णा कृष्ण कृष्णा हरे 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 राम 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 हरे हरे। हरे अमरीश प्रभु हरे कृष्णा। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण प्रभु जी। दंडवत प्रणाम प्रभु जी, दंडवत प्रणाम। यस, ललित कुमार वेद प्रभु नी दामा सेवा છે 12મી है ना।
તો આપણે બધા સાથે મળીને પ્રાર્થના કરીએ કે લલિત કુમાર વેદ પ્રભુને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ઠિક ભક્તિભરી પ્રેમમય સેવા પ્રાપ્ત થાય અને જેવી રીતે અર્જુનજીને ભગવાનની કૃપા પ્રાપ્ત થવાથી બધા જ જેવી રીતે કે દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત થઈ જાય અને લાઈક ધેટ હી ઓલ્સો રિસીવ્સ. ને કેવા આશીર્વાદ પ્રાપ્ત થાય? પશુપતાસ્ત્ર મળે, એમને ભગવાનની ભક્તિ વધે, રાઈટ, એવા આશીર્વાદ પ્રાપ્ત થાય. તેના માટે આપણે બધા સાથે મળીને હરે કૃષ્ણ મહામંત્ર બોલીશું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે રામ હરે રામ હરે હરે